Hello friends, welcome to lecture series. I am Prakash Design. Now the start of some examples this unit quantum mechanics. તો અહીં આપણે બે માર્કમાં જે અમુક દાખલાઓ પૂછાય છે એ આપણે લેવાના છે. તો ફર્સ્ટ એન ઇલેક્ટ્રોન ઓફ મોમેન્ટમ કે ઇલેક્ટ્રોન માટેની મોમેન્ટમ એમ ઓફ પી આપેલું છે. તો 8 into 10 - 19 ગ્રામ into centimeter per second is passed through a circular hole of radius 10 - 4 centimeter. તો રેડિયસ આપેલી છે કે જેથી પાસ થાય છે એ હોલની એની મોમેન્ટમ આપેલી છે. વોટ ઇઝ ધ અનસર્ટેનિટી ઇન્ટ્રોડ્યુસ ઇન ધ એંગલ ઓફ ઇમર્જન્સ. તો અહીં અનસર્ટેનિટી માટેની એક પહેલાં મોમેન્ટમ ઉપરથી અને સ્થાનની અનિશ્ચિતતા શોધવી પડશે, એની ઉપરથી આપણે એંગલ શોધવો પડશે. ટેક ધ એચ કટ આપી દીધું છે. એચ કટ ઇઝ ઇક્વલ ટુ 10 - 17 અર્ગ ઇન્ટુ સેકન્ડ. એસઆઈ એકમ એક પણ આપેલો અહીંયા છે નહીં, સીજીએસ એકમો આપેલા છે. ઓકે, તો નાવ ફર્સ્ટ અનસર્ટેનિટી ઓફ મોમેન્ટમ ડેલ પી ઇઝ ઇક્વલ ટુ એચ કટ અપોન 2 ઇન્ટુ ડેલ એક્સ. ઓકે, નાવ એચ કટ કેટલા આપેલા છે? 10 - 17 અર્ગ ઇન્ટુ સેકન્ડ. એન્ડ રેડિયસ કેટલી સ્થાનની નિશ્ચિતતા જે ચાલે છે એટલે 2 ઇન્ટુ રેડિયસ કેટલી 10 - 14 આપેલી છે. તો મૂકી દીધું વેલ્યુ 10 - 4. -4 ઉપર જશે તો શું થઈ જશે? +4. તો -27 + 4 ઇઝ ઇક્વલ ટુ -23 અને 1/2 એટલે 0.5 એટલે 5 એટલે 10 - પાછા 14 આવી ગયા છે, સોરી 24 ગ્રામ સેન્ટીમીટર ઇન્ટુ સેકન્ડ. ડેલ પી મળી ગયા છે. હવે આપણે એની ઉપરથી એંગલ શોધવાનો છે. તો એંગલ ઓફ ઇમર્જન્સ ઇઝ ક્યુ ઇઝ ઇક્વલ ટુ ડેલ પી. તો અનસર્ટેનિટી ઓફ મોમેન્ટમ એન્ડ ટોટલ મોમેન્ટમ. તો અનસર્ટેનિટી ઓફ મોમેન્ટમ કેટલા આવ્યા? 5 × 10 - 24 અપોન 8 × 10 - 19. તો શું મળશે? 10 - 19 ઉપર જશે તો પ્લસ થઈ જશે અને 5/8 ઇઝ ઇક્વલ ટુ 10 6. તો તમને આન્સર મળશે 6 × 10 - 6 રેડિયન. રેડિયનને તમે કન્વર્ટ કરી નાખો. 6 × 10 - 6 ને 1 સેકન્ડ ઇન્ટુ વર્ગ. એટલે કે જો -6 છે એમાંથી એક ઘાત આમાં એડ કરી દો એટલે -5 આવી જશે. તો 60 × 10 - 5 આવશે. -5 એટલે 1 અર્ગ અને 60 ઇન્ટુ તો 1 સેકન્ડ. ઓકે, નાવ સેકન્ડ, what would be the corresponding uncertainty for a 0.1 gram lead ball throw with a velocity 10 - 3 centimeter per second through a hole 1 centimeter in radius? H cut is a 10 - 17 erg into second. તો આપણે શોધવાનું શું છે? અનસર્ટેનિટી એટલે અનિશ્ચિતતા શોધવાની છે સ્થાન માટેની અને મોમેન્ટમ માટેની. અને એની માટેનું અહીં આપેલું છે કે 0.1 ગ્રામ એમ આપેલો છે, પછી વેલોસિટી પણ આપેલી છે. ઓકે, તો એની ઉપરથી તમને મોમેન્ટમ મળી જશે. મોમેન્ટમ ઉપરથી તમને મોમેન્ટમની અનિશ્ચિતતા મળી જશે. ઓકે, તો ફર્સ્ટ ફાઇન્ડ ધ મોમેન્ટમ ઓફ ધ પાર્ટિકલ. તો પી ઇઝ ઇક્વલ ટુ mv. એમ કેટલો આપેલો છે કે 0.1 ગ્રામ એની વેલોસિટી કેટલી આપી? 10 - 3. તો શું થશે? 10 - 2 મીન્સ કે 100 ગ્રામ સેન્ટીમીટર પર સેકન્ડ મોમેન્ટમ મળી ગયા છે. હવે અનસર્ટેનિટી શોધી લેવો કે ડેલ પી ઇઝ ઇક્વલ ટુ એચ કટ અપોન 2 ઇન્ટુ ડેલ એક્સ. તો એચ કેટલા આપેલા છે? 10 - 17. ડેલ એક્સ કેટલા આપેલા છે? 1 સેન્ટીમીટર. 2 ઇન્ટુ 1 તો શું થઈ જાય? 5 × 10 - 28 ગ્રામ પર ઇન્ટુ સેકન્ડ પર સેન્ટીમીટર પર સેકન્ડ. નાવ થર્ડ, અહીં આપણે આ જ શોધવાનું હતું મોમેન્ટમ એન્ડ અનસર્ટેનિટી ઓફ મોમેન્ટમ. નાવ થર્ડ એક્ઝામ્પલ, અ વેવ ફંક્શન psi of x is equal to a into e raised to ikx is normalized over relation -a to a. Then a is equal to what? તો psi is normalized. તો psi ફંક્શન નોર્મલાઇઝ હોય તો શું થાય? ઇન્ટિગ્રેશન ઓફ psi into psi x joint into dx is equal to 1 થશે. ઓકે,
તો નાવ એની વેલ્યુ મૂકી દો સાઈ ફંક્શનની. તો સાઈ શું થશે? સાઈ એટલે a ઇન્ટુ ઈ રેસ ટુ આઈ કે એક્સ ઇન્ટુ ઈ રેસ ટુ માઇનસ આઈ કે એક્સ સાઈ એક્ઝેક્ટનું ઇઝ ઇક્વલ ટુ 1 થશે. તો એ છે ડબલ વાળા કોમન આવશે તો એ ટુ એટલે એ સ્ક્વેર, પછી ઈ રેસ ટુ આઈ કે એક્સ ને ઈ રેસ ટુ માઇનસ એટલે એ કેવું થઈ જશે? 1 થઈ જશે. રેડી? હવે 1નું એક્સની સાપેક્ષ ઇન્ટિગ્રેશન શું થશે? તો એક્સ અને અપર લિમિટ લોઅર લિમિટ મૂકી દો તો માઇનસ એ ટુ એ. તો એ માઇનસ માઇનસ એ તો શું થઈ જશે? માઇનસ માઇનસ પ્લસ 2a ઇઝ ઇક્વલ ટુ 1. તો એ સ્ક્વેર શું થઈ જશે? 2a કેન્સ નીચે જશે તો એ એટલે અંડર રૂટ 1/√2a. ઓકે, તો એ ઇઝ ઇક્વલ ટુ આપણે મળી ગયા. આ એમપી દાખલો છે. પછી નાવ 4 સો દેટ px ઇન્ટુ એક્સ એવરેજ વેલ્યુ માઇનસ એક્સ ઇન્ટુ px ઇઝ ઇક્વલ ટુ માઇનસ IH કટ. તો પહેલાં આપણે px અને x ગણશું. તો px ઇન્ટુ એક્સ શું થશે? સાઈ એક્સ જોઈન્ટ ઇન્ટુ માઇનસ IH કટ. પછી આપણે પીની જ વેલ્યુ મૂકી છે. સાઈ એક્સ જોઈન્ટ ઇન્ટુ IH કટ ડેલ અપોન ડેલ એક્સ ઇન્ટુ એક્સ ઇન્ટુ સાઈ dx. IH કટ કોમન કાઢી લ્યો તો સાઈ એક્સ જોઈન્ટ એક્સ ડેલ અહીં શું લાગુ પડશે? એક્સ ડેલ સાઈ અપોન ડેલ એક્સ પ્લસ સાઈ ઇન્ટુ dx. ઓકે, નાવ IH કટ ઇન્ટિગ્રેશન લગાડી દો. સાઈ એક્સ જોઈન્ટ ઇન્ટુ એક્સ ડેલ સાઈ અપોન ડેલ એક્સ ઇન્ટુ ડેલ એક્સ પ્લસ સાઈ એક્સ જોઈન્ટ ઇન્ટુ સાઈ dx. તો અહીં નોર્મલાઇઝેશન ઇક્વેશન લાગુ પડી દીધું છે. ઓકે, તો નાવ ઇઝ ઇક્વલ ટુ 1 થશે. તો px ઇન્ટુ એક્સ IH કટ સાઈ એક્સ જોઈન્ટ એક્સ ડેલ સાઈ અપોન ડેલ એક્સ ઇન્ટુ dx પ્લસ 1 ઇક્વેશન નંબર 1. નાવ આપણે બીજું ટર્મ ગણશું xpx. તો xpx ઇઝ સાઈ એક્સ જોઈન્ટ એક્સ IH કટ ડેલ અપોન ડેલ એક્સ સાઈ dx. IH કટ કોમન કાઢી લ્યો તો સાઈ એક્સ જોઈન્ટ એક્સ ડેલ સાઈ અપોન ડેલ એક્સ ઇન્ટુ dx. હવે ના આપણે ઇક્વેશન મૂકી દો આગળ તો શું થશે? IH કટ કોમન કાઢી લ્યો. બાકી તમે ટર્મ જોઈ શકશો ઇક્વેશન નંબર 1 અને 2. તો અહીંયા શું થશે? આ ટર્મ માઇનસ આ ટર્મ થશે. પહેલાં બધું કોમન કાઢી લ્યો અને કેન્સલ થઈ જશે. તો શું વધશે? 1 વધશે. 1 ઇન્ટુ IH કટ એટલે શું થાય? IH કટ. તો આપણે પ્રૂવ કરીને થાય. ઓકે, તો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો. અહીંયા આપણે આ યુનિટ આપણું પૂરું થાય છે. ઓકે, તો થેન્ક યુ સો મચ સ્ટુડન્ટ વોચિંગ માય વિડીયો.